हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું પોચા રૂ જેવા દાંત વગરના માણસ ખાઈ શકે એવા કેળાના ભજીયા। તો ફ્રેન્ડ્સ, આ કેળાના ભજીયા બનાવતા તમારે માત્ર 15 જ મિનિટ લાગશે। કોઈ પણ જાતની આગળથી પ્રિપરેશન કરવાની જરૂર નથી અને ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ આ ભજીયા તૈયાર થઈ જશે અને ભજીયા સાથે ખાવા માટેની એકદમ મસ્ત મજાની ચટપટી ચટણી પણ તૈયાર કરશું। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલો બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ મસ્ત મજાના કેળાના ભજીયા અને સાથે ચટપટી ચટણી। તો કેળાના ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધો છે। ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો। 1 કપ ચણાનો લોટ મિક્સિંગ બાઉલમાં લઈ લીધો છે। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને સાથે અડધી ચમચી જેટલો અજમો હાથેથી ચોળીને ઉમેરી દેશું, જેથી અજમાની એકદમ સરસ ફ્લેવર આપણા ભજીયામાં આવી જાય। બધું જ સરસ મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી ઉમેરતા બેટર તૈયાર કરશું। ચણાના લોટમાં ક્યારેય પણ એકી સાથે પાણી નહીં ઉમેરી દેવાનું, કારણ કે ચણાનો લોટ બહુ ઓછું પાણી એબ્ઝોર્બ કરતો હોય છે। અહીંયા લોટ ચાળેલો હોવાથી બેટર ઝડપથી તૈયાર થઈ ગયું છે। જો તમારો લોટ ચાળેલો નહીં હોય ને તો લોટમાં ગઠ્ઠા પડશે, પરિણામે બેટર બનાવતા પણ વાર લાગશે। તો અહીંયા તમે જુઓ કે એકદમ રિબિન કન્સિસ્ટન્સીમાં આપણું બેટર તૈયાર થયેલું છે। નહીં વધારે પાતળું કે નહીં વધારે ઘાટું, આ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે। તો અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી મેં થોડી કસૂરી મેથી લીધેલી છે। કેળાના ભજીયામાં કસૂરી મેથીનો સ્વાદ બહુ જ સરસ આવે છે, તો ખાસ ઉમેરવાની। હું અત્યારે કસૂરી મેથી ઉમેરી રહી છું, પણ જો તમે ફ્રેશ મેથી ઉમેરવા માંગતા હોય તો થોડી ફ્રેશ મેથી ઉમેરી દેવાની, પણ મેથી કેળાના ભજીયામાં ખાસ નાખવાની, જેથી કેળાના ભજીયાનો સ્વાદ બહુ જ સરસ આવશે। તો અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે। હવે બેટર ઢાંકી અને થોડી વાર રાખી દેશું અને કેળા સમારી લેશું। બેટર સાઈડ પર રાખી દેશું। અહીંયા કેળાના ભજીયા કરવા માટે મેં 3 નંગ મોટી સાઈઝના કેળા લીધા છે। કેળા સમારી લેશું। કેળા આપણે એકદમ પાતળી સ્લાઇસમાં નથી સમારવાના, આ રીતે થોડા મોટા જ રાખશું। અહીંયા કેળા સુધારી લીધા છે। બેટર તૈયાર છે, કેળાના પીસ તૈયાર છે, પણ ભજીયા સાથે ખાવા માટેની ચટણી તો બનાવવાની રહી ગઈ। તો ચાલો ભજીયા સાથે ખાવા માટેની મસ્ત મજાની ગ્રીન ચટણી બનાવી લઈએ, જેના માટે નાનો ચટણીનો મિક્સર જાર લીધેલો છે। મિક્સર જારમાં ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું, સાથે 2 લીલા મરચાં ઉમેરશું, બે ચમચી જેટલી દાળિયાની દાળ ઉમેરશું। દાળિયાની દાળની જગ્યાએ તમે સિંગદાણા ઉમેરી શકો છો। 1 લીંબુનો રસ ઉમેરશું। આ ચટણી ખાટી મીઠી બહુ સરસ લાગે છે, એટલે મેં એક આખું લીંબુ લીધેલું છે। થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું। આ ચટણીમાં મીઠા લીમડાનો પણ બહુ સરસ ટેસ્ટ આવે છે, તો ખાસ ઉમેરવા। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1 ચમચી ખાંડ ઉમેરશું। 2 આઈસ ક્યુબ ઉમેરી અને ચટણી પીસી લેશું। આઈસ ક્યુબ ઉમેરવાથી ચટણી એકદમ મસ્ત ગ્રીન કલરની થશે। અહીંયા ચટણીનો કલર કેટલો મસ્ત આવેલો છે, તમે જોઈ શકો છો કે એકદમ લીલોછમ ચટણીનો કલર છે। તૈયાર કરેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું। તો તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દેશું। ચટણી બનાવી લીધી ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયું છે। તો ચાલો મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા બનાવીએ। ભજીયા તળવા માટે તેલ તૈયાર છે। તો તૈયાર કરેલા બેટરમાં 1 ચપટી જેટલા જ આપણે કુકિંગ સોડા ઉમેરશું। સોડા વધારે ના પડે એ વાતનું ધ્યાન રાખજો। થોડો લીંબુનો રસ ઉમેરશું, જેથી કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થઈ જાય। અને ગરમ તેલમાંથી 1 ચમચી ગરમ તેલ ઉમેરી દઈશું। તેલ ઉમેરવાથી ભજીયા એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું। અહીંયા કુકિંગ સોડા ઉમેરતા જ તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે। હવે જે આપણે કેળાના પીસ કરીને રાખેલા છે એ આ રીતે બેટરમાં ઉમેરી દઈશું।
અને લોટથી કોટિંગ કરી અને ભજીયા તળવા મૂકી દેશું. કેળાના ભજીયા ફ્રેન્ડ્સ એટલા સ્વાદિષ્ટ થાય છે ને કે ઘરમાં તમારા નાના બાળકોને ભજીયા નહીં ભાવતા હોય ને તો એ લોકો પણ કેળાના ભજીયા હોંશે હોંશે ખાશે. એટલા સરસ આ ભજીયા તૈયાર થાય છે. અને તમે જોઈ શકો છો કે તેલમાં પડતા જ ભજીયા એની મેળે ટર્ન થવા માંડ્યા છે. હળવા હાથે પલટાવી લેશું. અહીંયા ભજીયા તળાઈને રેડી થઈ ગયા છે. પ્લેટમાં લઈ લેશું. આ રીતે જ બાકીના ભજીયા તૈયાર કરી લેશું. તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું. ઉપર થોડી આ રીતે કોથમરીથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે. માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જતા સ્વાદિષ્ટ એવા કેળાના ભજીયા. તો ફ્રેન્ડ્સ, આ ભજીયાનું ટેક્સચર તમે જોઈ શકો છો. એકદમ પોચા રૂ જેવા, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવા આ ભજીયા તૈયાર થાય છે. એની સાથે આ રીતે ગ્રીન ચટણી મળી જાય ને તો પછી મજા જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ચટપટી ચટણી સાથે બનેલા કેળાના ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.